जय श्री कृष्ण। आज आप धोरण 6 विषय हिंदी एम व्याकरण विभाग શું જોવાનું છે? વ્યાકરણ વિભાગ। અને વ્યાકરણ વિભાગમાં આપણો પહેલો ટોપિક છે સમાનાર્થી શબ્દ। શું છે? સમાનાર્થી શબ્દ એ આપણો છે પહેલો ટોપિક વ્યાકરણ વિભાગની અંદર। તો વ્યાકરણ વિભાગ તમારે બુકની અંદર કઈ જગ્યાએ લખવાનું છે તે હું સમજાવું છું। તમારે એવી જ રીતે તમારે બુકની અંદર લખવાનું રહેશે। આપણે જે આગળ જોયું હતું તો કે ગદ્ય પાઠ છે, પદ્ય પાઠ છે, આપણે શેમાં લખતા હતા? તો કે બુક છે એના આગળના પેજ ઉપર લખતા હતા। તો હવે આપણે ક્યાં લખવાનું છે કે જ્યાં તમારી બુક છે એ બુક પછી શું પિન પેજ આવે, બુકનો પિન પેજ આવે ત્યાંથી બીજો ભાગ પડે ત્યાં તમારે હેડિંગ મારવાનું છે વ્યાકરણ વિભાગ। અને આગળ આપણે રાખવાનું છે ગદ્ય પદ્ય। શું રાખવાનું છે? ગદ્ય પદ્ય। આગળ આપણે ગદ્ય પદ્ય રાખવાનું છે અને પાછળ રાખવાનું છે વ્યાકરણ વિભાગ। બધાયની મેથડ આ સેમ જ હોવી જોઈએ। ગમે ત્યારે તમે લખવા બેસો ત્યારે તમારે આ વિડીયો જોવો। અને આ ખાસ નોંધ છે કે વ્યાકરણ વિભાગ તમારે બુકની બીજી સાઈડ એટલે કે જ્યાં બીજો વિભાગ પડે છે ત્યાં લખવાનો રહેશે। તો આપણો વ્યાકરણ વિભાગનો પહેલો ટોપિક છે સમાનાર્થી શબ્દ। શું છે? સમાનાર્થી શબ્દ। તો સમાનાર્થી શબ્દ કોને કહેવાય? તો કે સમાનાર્થી શબ્દ એને કહેવામાં આવે છે જે સમાન અર્થ દર્શાવતા શબ્દ હોય તેમને સમાનાર્થી શબ્દ કહેવાય છે। કોને સમાનાર્થી શબ્દ કહેવાય? તો કે જે સમાન અર્થ દર્શાવતા હોય તેમને સમાનાર્થી શબ્દ કહેવામાં આવે છે। જેવી રીતે કે જળ, જળનો બીજો સમાન અર્થ થાય છે પાણી। શું થાય? પાણી। કે પાણી અને જળ છે એનું મહત્વ એક જ છે, અર્થ એક જ થાય છે, એટલે બંને શું થયા? પર્યાય શબ્દ એટલે કે સમાનાર્થી શબ્દ થયા કહેવાય। જેવી રીતે કે આપણે હવે જોઈશું આગળ બીજા શબ્દો, એમની પહેલા એક આપણે નોંધ મારી દઈએ। સમાન અર્થ વાળે શબ્દો કો સમાનાર્થી શબ્દ કહેતે હે। કે જે સમાન અર્થ દર્શાવતા હોય એવા શબ્દોને આપણે કેવા શબ્દ કહીશું? સમાનાર્થી શબ્દ। હવે એમાં આપણે જોવાનું છે શબ્દ અને એમની સામે સમાનાર્થી શબ્દ કે આવશે સમાનાર્થી શબ્દ। તો એમાં પહેલો છે પર્વત। શું આપ્યો છે? પર્વત। શું આપ્યો? પર્વત। તો એની સામે સમાનાર્થી શબ્દ આવશે પહાડ। શું આવશે? પહાડ। એમના પછી બીજો શબ્દ તમને આપ્યો છે નદી। નદીમાં થશે તમારો સરિતા। શું થશે? સરિતા, નદી। તો નદીનો સમાનાર્થી શબ્દ થશે સરિતા। એમના પછી આવે છે પક્ષી। શું આવશે? પક્ષી। તો પક્ષીનો સમાનાર્થી શબ્દ થશે ખગ અને બીજું થશે પંછી। એમના પછીનો સમાનાર્થી છે કોયલ। તો કોયલનો સમાનાર્થી શબ્દ થશે પીકોક અને સંસ્કૃતમાં શબ્દ થાય એનો પીકોક।
પછી તોતા તો તોતાનો સમાનાર્થી થશે શું આપણે ફરી એક વખત નજર નાખીએ તો પહેલું આપેલું છે મૂલ્ય
નો સમાનાર્થી શબ્દ થશે ઈ. એમના પછી શબ્દ છે આપત્તિ, તો આપત્તિ નો સમાનાર્થી શબ્દ થશે એતરાજ. શું થશે? એતરાજ. એમના પછી શબ્દ આપ્યો છે તમને ભીત. શું આપ્યો છે? ભીતર. તો એમનો સમાનાર્થી શબ્દ થશે અંદર. શું થશે? અંદર. એમના પછી આપેલું છે મુખ. મુખ એટલે સમાનાર્થી શબ્દ થશે મુખ. શું થશે? મુખ. એમના પછીનો શબ્દ છે નિર્માણ. શું છે? નિર્માણ. તો એમનો શબ્દ થશે રચના, એટલે કે રચના. નંહા. તો નંહાનો સમાનાર્થી શબ્દ થશે છોટા. શું થશે? છોટા. એમના પછી શબ્દ આપ્યો છે તમને સૂર્ય. શું આપ્યો છે? સૂર્ય. તો સૂર્યનો સમાનાર્થી શબ્દ થશે રવિ અને ભાનુ. શું થશે? રવિ અને ભાનુ. એમના પછી શબ્દ તમને છે નિંદ્રા. શું? નિંદ્રા. નિંદ્રાનો સમાનાર્થી શબ્દ થશે નિંદ. શું? નિંદ. આંખ. તો આંખનો સમાનાર્થી શબ્દ છે નેત્ર અને નયન. કયા શબ્દ છે? નેત્ર, નયન, આંખ. એ બધા કેવા છે? સમાન શબ્દ, સમાન અર્થવાળા શબ્દ. હવે આગળ આપણે જોઈશું અદ્ભુત. અદ્ભુતમાં આવશે વિચિત્ર. શું આવશે? વિચિત્ર અને અનોખા. શું આવશે? અનોખા. એમના પછી તમારો શબ્દ છે બહુત. બહુત. તો એમનો જવાબ આવશે અધિક. શું આવશે? અધિક. એમના પછી આવશે તમારો સમાનાર્થી શબ્દ મંદ. તો મંદનો સમાનાર્થી શબ્દ થશે ધીમે. ધીમા. એમાં પછી સમાનાર્થી શબ્દ તમારો આવશે તન. શું આવશે? તન. તનનો સમાનાર્થી થશે શરીર, દેહ. શરીર અને દેહ. એના પછી સમાનાર્થી શબ્દ તમારો થશે પવન. શું આવશે? પવન. તો પવનનો સમાનાર્થી શબ્દ થશે વાયુ અને સમીર. પછી જળ. તો જળનો સમાનાર્થી શબ્દ થશે પાણી. શું થશે? પાણી ઓર નીર. એમના પછી તમને સમાનાર્થી શબ્દ આપ્યો છે તટ. તટ એટલે તટ યાની કિનારા. ક્યાં હોતા હે? કિનારા. ઉસકે બાદ આપકો ક્વેશ્ચન દિયા હે, શબ્દ દિયા હે, વો હે સ્થાન. સ્થાન યાની જગહ. શું આવશે? જગહ. એમના પછી સમાનાર્થી શબ્દ છે શેતાની. શેતાની યાની શરારત. નાપરવાહી. એમના પછી શબ્દ આવે છે નાપરવાહી. એમનો શબ્દ થશે બેદરકારી. શું આવશે? બેફિક્ર અથવા બેદરકારી. સ્વભાવ. સ્વભાવનો સમાનાર્થી શબ્દ થશે પ્રકૃતિ. હવે આપણે
જોઈશું અદ્ભુત અદ્ભુત એટલે વિચિત્ર અનોખા બહુ બહુતનો સમાનાર્થી શબ્દ થશે અધિક મંદ તો મંદનો સમાનાર્થી શબ્દ તમારો થશે ધીમા તન તો તનનો સમાનાર્થી શબ્દ તમારે થશે શરીર અને દેહ શું થશે શરીર દેહ પવન તો પવનનો સમાનાર્થી શબ્દ તમારે થશે વાયુ ઓર સમીર શું થશે વાયુ ઓર સમીર જળ તો જળનો સમાનાર્થી તમારો થશે પાણી ઓર નીર શું થશે પાણી ઓર નીર તટ તટનો સમાનાર્થી શબ્દ તમારો થશે કિનારા શું થશે કિનારા એમના પછી છે સ્થાન સ્થાન તો સ્થાનનો સમાનાર્થી શબ્દ તમારો થશે જગહ શું થશે જગહ એના પછી સમાનાર્થી શબ્દ છે તમારો શેતાની શું છે શેતાની તો એમનો સમાનાર્થી શબ્દ થશે શરારત એટલે કે શરારત એમના પછી છે લાપરવાહી લાપરવાહીનો સમાનાર્થી શબ્દ થશે બેફિકરી શું થશે બેફિકરી કે એને કોઈ પણ જાતની ફિકર હોતી નથી સ્વભાવ તો સ્વભાવનો સમાનાર્થી શબ્દ તમારો થશે પ્રકૃતિ શું થશે પ્રકૃતિ હવે આગળ આપણે જે જોઈશું સમાનાર્થી શબ્દ તો એની અંદર આપણે જોવાનું છે મુસીબત શું આવશે સન્માન એમના પછી
આવશે મકાન. તો મકાનનો સમાનાર્થી થશે ઇમારત ઓર ભવન. હજી એક વખત આપણે નજર નાખી દઈએ તો પહેલું જે આપણને આપેલું મુસીબત, મુસીબતમાં આવશે સંકટ. શું આવશે? સંકટ. એમના પછી તમને કીધું છે બેટી, તો બેટીની અંદર આવશે પુત્રી. સહસા, સહસા સમાનાર્થીનો સમાનાર્થી શબ્દ થશે એકાએક, અચાનક. એમના પછી આવશે નિર્દોષ, તો નિર્દોષનો સમાનાર્થી શબ્દ થશે બેકુસૂર. શું થશે? બેકુસૂર. એમના પછી સમાનાર્થી શબ્દ તમને આપેલો છે રાહ. શું આપ્યો છે? રાહ. તો રાહનો સમાનાર્થી શબ્દ થશે રાસ્તા ઓર માર્ગ. એમના પછી સમાનાર્થી શબ્દ આપ્યો છે પ્રસન્ન, તો પ્રસન્ન યાની ખુશ. થિરકના, થિરકના એટલે કે નાચના. શું થશે? નાચના. ખત, ખત એટલે પત્ર ઓર ચિઠ્ઠી. એમનો સમાનાર્થી શબ્દ શું થાય? ખત, પત્ર, ચિઠ્ઠી એ બધા કેવા છે? સમાનાર્થવાળા. સ્પર્ધા, સ્પર્ધા યાની પ્રતિયોગિતા. આદર, આદર યાની સન્માન. મકાન, તો મકાનના સમાનાર્થી શબ્દ તમારો થશે ઇમારત ઓર ભવન. તો આ હતા આપણા સમાનાર્થી શબ્દ. હજી એક વખત આપણે સમાનાર્થી શબ્દ પર નજર નાખી દઈએ. હું બોલું છું અને સાથે સાથે તમારે પણ ઘરે બેઠા બેઠા બોલવાનું છે, કે જેથી કરીને આપણે રિપીટ રિપીટ થતું જશે અને તમને જે શબ્દ આજે છે એ સહેલાઈથી યાદ રહી જશે. તો બધાએ તમારે મારી સાથે હું જેમ બોલું છું તેમ શબ્દ તમારે પણ બોલવાના રહેશે. તો પહેલા આપણો છે સમાનાર્થી શબ્દ પર્વત. શું છે? પર્વત. પર્વતનો સમાનાર્થી શબ્દ છે પહાડ. પહાડ. શું? પહાડ. એના પછી નદી એટલે શું ત્વચા છે? નદી. એમના પછી છે એમનો સમાનાર્થી શબ્દ થશે સરિતા. શું છે? સરિતા. નદીનો સમાનાર્થી શબ્દ તમારો થશે સરિતા. એમના પછી છે પક્ષી. શું છે? પક્ષી. તો એમનો સમાનાર્થી શબ્દ થશે ખગ ઓર પંછી. શું થશે? ખગ ઓર પંછી. એમના પછી સવાલ છે તમારો શબ્દ છે કોયલ. શું છે? કોયલ. સમાનાર્થી શબ્દ થશે પીક. શું થશે? પીક. પછી છે તોતા. શું શબ્દ આપ્યો છે તમને? તોતા. તો તોતાનો સમાનાર્થી શબ્દ તમારો થશે શુક. શું થશે? શુક. એમના પછી સમાનાર્થી શબ્દ છે આસમાન. શું છે? આસમાન. આસમાન. તો એમનો સમાનાર્થી શબ્દ થશે તમારો આકાશ ઓર અંબર ઓર ગગન. આકાશ, અંબર. એમના પછી સમાનાર્થી શબ્દ તમને આપ્યો છે પ્યાસ. શું આપ્યો છે? પ્યાસ. તો પ્યાસનો સમાનાર્થી શબ્દ થશે તૃષા. એમના પછીનો સમાનાર્થી છે કૃષક. કૃષક યાની એમનો સમાનાર્થી શબ્દ થશે કિસાન. શું થશે? કિસાન. એમના પછી સમાનાર્થી છે હાથી. તો હાથીનો સમાનાર્થી શબ્દ થશે ગજ. શું થશે? ગજ. એમના પછી સમાનાર્થી શબ્દ તમને આપ્યો છે મૂલ્ય. શું આપ્યો છે? મૂલ્ય. અહીંયા લ તમને અડધો આપ્યો છે એટલે લનો ખાલી આપણે ઉચ્ચાર કરીને પાછળનો શબ્દ અક્ષર બોલવાનો રહેશે, જેમ કે મૂલ્ય. એમનો સમાનાર્થી શબ્દ થશે કિંમત. એમના પછી ઉચિત. તો એમનો સમાનાર્થી શબ્દ થશે ઠીક. શું? ઠીક. આપત્તિ. આપત્તિનો સમાનાર્થી શબ્દ થશે એતરાજ. શું થશે? એતરાજ. કે તમને આમાં કોઈ એતરાજ છે? તમને આ વસ્તુમાં કોઈ આપત્તિ છે? એમના પછી ભીતર. શું થશે? ભીતર.
ભીતર શું છે ભીતરનો સમાનાર્થી શબ્દ થશે અંદર શું અંદર એમના પછી સમાનાર્થી શબ્દ છે તમારો મુખ મુખ એટલે મુખ મુખ અથવા મો પછીનો સમાનાર્થી શબ્દ છે નિર્માણ આ જે ઉપર તમે અર્ધરેખ લખાય છે એને શું કહેવાય એનો ઉચ્ચાર કરે છે રણો ઉચ્ચાર કરે છે શેનો ઉચ્ચાર કરે છે રણો અને જ્યારે આપણે બોલવામાં આવે પણ લખવામાં ના આવે ઉચ્ચાર થતો હોય આપણા મુખથી તો આપણે રણો આપણે કેવી રીતે દર્શાવીએ છીએ કે પાછળના શબ્દ અક્ષર ઉપર અર્ધરેખ કરીને આપણે રણો ઉચ્ચાર છે એ દર્શાવીએ છીએ તો અહીં આપણે જોઈએ તો નિર્માણ એ રીતે વાંચીએ છીએ તો અહીંયા વચ્ચે આપણે ર નથી લખ્યો પણ એને આપણે ક્યાં દર્શાવ્યો છે મ ઉપર એમાં શું આવશે નિર્માણ તો એમના શું આવે ર ચ ના એમના પછી સમાનાર્થી શબ્દ છે તમારો નન્હા શું છે નન્હા તો એમનો સમાનાર્થી શબ્દ થશે છોટા એમના પછી સૂર્ય તો સૂર્યનો સમાનાર્થી શબ્દ થશે રવિ ઓર ભાનુ એમના પછી સમાનાર્થી શબ્દ છે નિંદા તો નિંદ્રાનો શબ્દ થશે નિંદ એમના પછી સમાનાર્થી શબ્દ છે તમારો આંખ શું છે આંખ તો આંખનો સમાનાર્થી શબ્દ થશે નેત્ર ઓર નયન એમના પછી શબ્દ છે તમારો અદ્ભુત શું છે અદ્ભુત અદ્ભુત એટલે કે વિચિત્ર ઓર અનોખા એમના પછી છે બહુ બહુ યાની અધિક શું છે અધિક એમના પછી છે મંદ શું છે મંદ તો મંદનો સમાનાર્થી શબ્દ થશે તમારો ધીમા શું થશે ધીમા એમના પછી શબ્દ તમારો છે તન શું છે તન તો તનનો સમાનાર્થી શબ્દ તમારો થશે શરીર ઓર દેહ શું થશે શરીર ઓર દેહ એમના પછી શબ્દ છે તમારો પવન શું છે પવન પવનનો સમાનાર્થી શબ્દ થશે વાયુ સમી પછી છે જળ શું છે જળ એમનો સમાનાર્થી શબ્દ થશે પાણી ઓર નીર એમના પછી શબ્દ છે તટ શું છે તટ તટનો સમાનાર્થી શબ્દ થશે કિનારા શું થશે કિનારા એમના પછી સમાનાર્થી શબ્દ છે સ્થાન એમનો સમાનાર્થી શબ્દ થશે જગહ એના પછી શેતાની એમનો સમાનાર્થી શબ્દ થશે શરારત લાભ લાપરવાહી શું છે લાપરવાહી એનો સમાનાર્થી શબ્દ થશે બેફિકરી એમને કોઈ પણ જાતની કોઈ ફિકર હોય નહીં સ્વભાવ તો સ્વભાવનો સમાનાર્થી થશે પ્રકૃતિ શું થશે પ્રકૃતિ હવે આપણે જોઈશું આગળ તો આગળ તમને કીધું છે મુસીબત શું આપ્યું છે મુસીબત એમનો સમાનાર્થી શબ્દ થશે સંકટ એમના પછી શબ્દ આપ્યો છે બેટી તો બેટીનો સમાનાર્થી શબ્દ થશે પુત્રી એમના પછી તમને શબ્દ આપ્યો છે સહસા શું આપ્યો છે સહસા સહસા એટલે એકાએ ઓર અચાનક શું થશે એકાએ ઓર અચાનક એમના પછી છે નિર્દોષ તો નિર્દોષનો સમાનાર્થી થશે બેકુસુમ શું થશે બેકુસુમ એમના પછી શબ્દ તમને આપ્યો છે રાહ શું આપ્યો છે રાહ તો રાહનો સમાનાર્થી શબ્દ થશે રાસ્તા ઓર માર્ગ એમના પછી શબ્દ છે પ્રસન્ન પ્રસન્ન યાની ખુશ એના પછી થિરકના શું છે થિરકના તો થિરકનાનો સમાનાર્થી શબ્દ થશે નાચના એમના પછી શબ્દ છે ખત તો ખતનો સમાનાર્થી શબ્દ થશે પત્ર ઓર સિક્કી એમના પછી શબ્દ છે સ્પર્ધા શું છે સ્પર્ધા તો સ્પર્ધાનો સમાનાર્થી શબ્દ થશે પ્રતિયોગિતા
નો સમાનાર્થી શબ્દ થશે સન્માન. એમને પછી આપ્યું છે મકાન, તો મકાન નો સમાનાર્થી શબ્દ તમારો થશે ઇમારત ઓર ભવન. તો આવતા આપણે સમાનાર્થી શબ્દ હવે સ્પીડલી આપણે એક વખત બોલવાના છે અને તમારે પણ સાથે બોલવાના છે. તો પહેલો શબ્દ છે પર્વત પહાડ, નદી સરિતા, પક્ષી ખત ઓર પંછી, કોયલ પીક, તોતા શુક, આસમાન આકાશ ઓર અંબર, પ્યાસ તૃષા, કુશળ કિસાન, હાથી ગજ, મૂલ્ય કિંમત ઉચિત, ખી આપત્તિ એતરાજ, ભીતર અંદર, મુખ મુખ, નિર્માણ રચના, નન્હા છોટા, સૂર્ય રવિ ઓર ભાનુ, નિંદ્રા નીંદ, આંખ નેત્ર નયન, અદ્ભુત વિચિત્ર ઓર અનોખા, બહુત અધિક મંદ ધીમા, તન શરીર ઓર દેહ, પવન વાયુ ઓર સમય, જળ પાણી ઓર નીર, તટ તટ યાની કિનારા, સ્થાન જગત શેતાન શરાર, લાપરવાહી બેફિકરી, સ્વભાવ પ્રકૃતિ, મુસીબત સંકટ, બેટી પુત્રી, સહસા એકાએક અચાનક, નિર્દોષ બેકુસુર, રાહ રાસ્તા માર્ગ, પ્રસન્ન ખુશ, થિરકના નાચના, ખત પત્ર સિક્કી, સ્પર્ધા પ્રતિયોગિતા, આદર સન્માન, મકાન તો ઇમારત હોય ભવન. તો આ હતા આપણા સમાનાર્થી શબ્દો કે જે અર્થને સમાન અર્થ થતા હોય, સમાન શબ્દોના એક જ અર્થ થતો હોય તો તેમને આપણે શું કહેશું? સમાનાર્થી શબ્દ. સમાન અર્થ વાલે શબ્દ કો સમાનાર્થી શબ્દ કહેતે હે. એ સમાન અર્થ ધરાવતા હોય શબ્દો એમને શું કહેવામાં આવે છે? તો કે એમને સમાનાર્થી શબ્દ કહેવામાં આવે છે. તો આ હતા આપણા સમાનાર્થી શબ્દ. મેં જ્યારે આપણો ટોપિક શરૂ કરવાનો હતો તે પહેલાં પણ જણાવ્યું હતું કે આપણે કઈ રીતે કઈ મેથડથી લખવાનું છે. તો આપણે કઈ રીતે લખવાનું છે? તો કે જે આપણી બુક હિન્દીની છે, પાકી બુક બનાવેલી છે, એ બુકમાં તમારે બે ભાગ પડતા હોય છે ફિલ પેજના. તો આગળના ભાગની અંદર તમારે શું લખવાનું રહેશે? તો કે આગળના ભાગની અંદર ગદ્ય પદ્ય લખવાનું છે અને જ્યારે બીજો ભાગ તમારો ચાલુ થાય છે ત્યાં આપણે કોનું હેડિંગ મારવાનું? વ્યાકરણ વિભાગ. શાનું હેડિંગ મારવાનું છે? વ્યાકરણ વિભાગ. અને વ્યાકરણ વિભાગનો ટોપિક પહેલો સમાનાર્થી શબ્દ, તે રીતે જ લખવાનું છે. અને પ્લસ આ તમારી બુકનું પેજ છે. શું છે? આ તમારી બુકનું પેજ છે. તો આ પેજની અંદર તમારે આ સમાનાર્થી હેડિંગ માર્યો. હવે તમારે અહીંયાથી આવી રીતે વચ્ચે એક લીટી કરવાની છે અને પછી અહીંયા તમારે લખવાનું છે પર્વત ઓર પહાડ. એવી રીતે પછી અહીંયા લખવાનું રહેશે તમારું નદી સરિતા. આવી રીતે તમારે બુકની વચ્ચેથી એક બે ભાગ પાડીને આવી રીતે એક એક શબ્દ લખવાના રહેશે. કોઈએ પણ આની જેમ ચાર લાઈન કરીને ખીચડી કરવાની નથી. ખીચડી જો ખાવાનું બહુ મન થતું હોય તો તમારે કોને કહેવાનું છે? તમારા મમ્મીને, કે તમારા મમ્મી તમારી બાજુમાં જ હશે. તો એમને કહેવાનું કે હું આ લખી નાખું ત્યાં સુધી મને ખીચડી કરી દો, પણ મારે બુકની અંદર ખીચડી કરવાની નથી. જો તમે આ ખીચડીને રોચા લાપસી કરીને બુક બતાવવા આવ્યા તો શું થશે? કે જેવી તમારી બુક મારી પાસે આવશે તો પેજ ફટ કરતા ફાટી જશે અને તમારે
તમારે પાછો બીજી વખત લખવાનું રહેશે। જો તમારે આવું ના કરવું હોય તો સારા અક્ષરે વ્યવસ્થિત રીતે અને જે રીતે મેં કીધેલું છે તે જ રીતે તમારે બુકની અંદર લખવાનું રહેશે। જો તમે આવી રીતે નહીં લખો અને મેં જે મેથડ કીધી છે તે મેથડે નહીં લખો તો તમારા બુકના પેજ છે એ ફાટી જશે। આ વસ્તુ તમારે તમારી બુકની અંદર આ જે શબ્દો છે શબ્દો બુકની અંદર લખવાના છે અને પાકા પણ કરવાના છે। સાથે સાથે તમારે ડેઇલીનું જે ભી વર્ક આવે એ કરતું જ રહેવાનું છે। વિડીયો પણ જોવાના અને જે વર્ક હોમવર્ક હોય તે પણ કરતું રહેવાનું કે જેથી કરીને દરરોજનું કામ દરરોજ થઈ જાય। અને એવી આશા પણ છે મને કે જે આગળના આપણા ચેપ્ટર છે એ તમે વ્યવસ્થિત રીતે સારા અક્ષરે બુકની અંદર ઉતારી લીધા હશે। અને હવે તમારે આ શબ્દ પણ ઉતારવાના છે। બે મિનિટ માટે સ્ક્રીન ઉપર રાખું છું, તમે આ શબ્દ છે એ બોર્ડ ઉપરના જે લખેલા છે એ બુકની અંદર ઉતારી શકો છો। તો બે મિનિટ સ્ક્રીન ઉપર રાખું છું, તમારે એને સ્ક્રીનશોટ લઈને વ્યવસ્થિત રીતે સારા અક્ષરે લખવાના રહેશે। થેન્ક યુ।